નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube ચેનલ માય ડિયર સ્ટુડન્ટ વિથ જિજ્ઞેસ સર. આપણે ધોરણ 10 માં પ્રકરણ નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય એનો અભ્યાસ કરી રહ્યા હતા. એમાં 5 લગીના દાખલા પૂરા કર્યા. છઠ્ઠો દાખલો એટલે કે સાબિત કરવાનો દાખલો અત્યારે આપણે ગણવા જઈ રહ્યા છીએ. તો એની અંદર આપણને રકમ આપેલી છે કે ખૂણો A અને ખૂણો B એવા લઘુકોણો છે કે જેથી cos A બરાબર cos B હોય તો સાબિત કરો કે ખૂણો A બરાબર ખૂણો B છે. અત્યાર લગી તો આપણે શું જોયું છે કે ત્રિકોણ ABC જોયા છે, આવું જોયું નથી. કાંઈ વાંધો નહીં, ન જોયું હોય તો નવું, કારણ કે 10મું પહેલી જ વાર જોઈએ છીએ ને આપણે, ઓનલાઈન એજ્યુકેશન એ પહેલી વાર જોઈએ છીએ. તો અહીંયા A અને B છે તો બે ત્રિકોણ બનાવવાના, એક A ખૂણાવાળો એક B ખૂણાવાળો. તો પહેલો ત્રિકોણ બનાવ્યો PAQ અને બીજો બનાવ્યો MBN. આ બે ત્રિકોણો બની ગયા. તો આ બે ત્રિકોણો જે છે એની અંદર ખૂણો P અને ખૂણો M એ બે કાટખૂણા છે. એટલે ખૂણો P બરાબર 90 અંશ, ખૂણો B બરાબર કેટલા લીધા? 90 અંશ લીધા. ત્યાર પછી આપણને દાખલામાં કીધું છે cos A બરાબર cos B. cos એટલે શું થાય? તો પાસેની બાજુ છેદમાં કર્ણ. તો અહીંયા જો ખૂણો બનાવ્યો છે તો આ પાસેની બાજુ એટલે કે PA ના છેદમાં AQ, અને અહીંયા પાસેની બાજુ એટલે BM ના છેદમાં BM. હવે આપણને રકમમાં શું કીધું તો કે cos A બરાબર cos B. તો લખ્યું cos A બરાબર cos B. તો cos A એટલે શું છે? તો PA ના છેદમાં AQ. cos B એટલે BM ના છેદમાં BN. બે બરાબર શું લઈ લીધા આપણે? K લઈ લીધા. તો એનો મીનિંગ શું થાય? PA બરાબર BM બરાબર K, AQ બરાબર BN બરાબર K. તો અહીંયા લખી નાખ્યું PA બરાબર BM બરાબર K, AQ બરાબર BN બરાબર ગુણ્યા K. તો અહીંયા જે છે એ બેયને આપણે K આરે ગુણી નાખ્યા કે આ બેયની, કારણ કે K શું હોય છે? અચળાંક હોય છે. તો હવે પ્રશ્ન આવે કે આપણે બે બાજુઓ લીધી કે જેનું નામ છે આપણી પાસે PA અને QA. એ બેનો અહીંયા સમાવેશ થઈ ગયો. બાકી કોણ રહી ગયા છે? તો PQ બાકી રહી ગયા છે. તો આપણે પાયથાગોરસનું સૂત્ર લઈએ તો PQ માટે જોઈએ તો પાયથાગોરસનું સૂત્ર એટલે શું થાય? તો AQ² બરાબર PQ² પ્લસ PA² છે. તો હવે મારે PQ ને કરતા કરવા હોય તો P અહીંયા પ્લસ છે અને ઓલી બાજુ લઈ જાવ તો કેવા થઈ જાય? માઈનસ થઈ જાય. એટલે કે PQ² બરાબર AQ અહીં આવી ગયા, B આ બાજુ આવ્યા એટલે માઈનસ થઈ ગયા. તો AQ² માઈનસ શું થઈ ગયા? PA² થઈ ગયા. એ જ રીતે બીજા ત્રિકોણની અંદર પણ કરી શકાય. તો બીજા ત્રિકોણની અંદર કર્ણ કોણ છે? BN છે. તો BN² બરાબર અહીંયા શું થઈ જાય? તો MN² વત્તા BN². તો MN² ને મારે કરતા કરવા હોય તો BM પ્લસ છે બરાબર ને આ બાજુ કેવા થઈ જાય? માઈનસ થઈ જાય. તો અહીંયા આપણે આમ લખી શકાય કે BN² માઈનસ BM² બરાબર MN². તો ઈ જે છે આની અંદર આ જે બે કરતા કર્યા છે એને આપણે અહીંયા ઉપયોગ કર્યો કે PQ ના છેદમાં MN લીધા. કે અહીંયા જે છે આપણે કોને લીધા હતા? PQ ને કરતા કર્યા. અહીંયા કોને કરતા કર્યા? MN ને કરતા કર્યા. તો ડાયરેક્ટ એના વર્ગમૂળ કાઢી લીધા. PQ ના છેદમાં MN, જે કાંઈ કિંમત હતી એ કિંમત મૂકી. અહીંયા જોવા જઈએ તો આની અંદર આપણી પાસે AQ, તો AQ બરાબર આપણે શું લીધા છે? BNK અને PA એટલે BMK. તો એ બેની જગ્યાની કિંમત મૂકી દીધી. હવે આમાંથી K² કોમન કાઢી લ્યો તો અહીંયા બચે શું? તો BN² ઉડાડી દીધા. તો જવાબમાં શું બચ્યા? K બચ્યા. ઇટ મીન્સ કે PQ ના છેદમાં MN બરાબર પણ શું આવે છે? K આવે છે. તો લખાય PA ના છેદમાં AQ બરાબર BM ના છેદમાં BN બરાબર PQ ના છેદમાં MN બરાબર K. બધાય બરાબર K હોય એટલે કે ત્રણેય બાજુ બરાબર છે. તો બા શરત મુજબ બે ત્રિકોણો કેવા થઈ જાય? સમરૂપ થઈ જાય. બે ત્રિકોણો સમરૂપ થઈ જાય તો ખૂણો A બરાબર શું મળી જાય આપણને? ખૂણો B. જે આપણે સાબિત કરવું હતું એ આપણું સાબિત થઈ જાય. ત્યાર પછીનો દાખલો આપ્યો છે cot θ બરાબર 7/8 હોય તો એના બે પરિણામો સાબિત કરવાના છે. 1 + sin 1 - sin 1 + cos 1 - cos અને cot² θ. પહેલી વસ્તુ તો આપણને cot θ બરાબર 7/8 આપ્યા છે. તો cot એટલે શું થાય? તો પાસેની બાજુ છેદમાં સામેની બાજુ થાય. તો અહીંયા લખ્યા પાસેની બાજુ એટલે કે 7, સામેની બાજુ એટલે કે 8. અને આપણા પાયથાગોરસનું સૂત્ર એટલે કે AC² = AB² + BC². 8 નો વર્ગ વત્તા 7 નો વર્ગ, 8 નો વર્ગ 64, 7 નો વર્ગ 49. 64 વત્તા 49 કરો એટલે કેટલા આવે? 113. એનો વર્ગમૂળ કાઢો એટલે √113. મોટા ભાગના વિદ્યાર્થીઓ અહીંયા ભૈસ પાણો કઈ બેહી જાય છે. શું કામ? કારણ કે અહીંયાથી આગળ આવડતું હોતું નથી. ને બીજા તો એવા મૂંઝાય કે સર √113 આવે ભઈલા, એમાં ગમે એવું આવે, આપણને કાંઈ એનાથી બીવાની જરૂર હોતી
નથી. તો પેલું પરિણામ લખ્યું 1 + sin 1 - sin છેદમાં 1 + cos 1 - cos. તો પરિણામ લખી નાખ્યું. આપણને જો આગળ 8 9 ધોરણ સરખા ભણ્યા હોય ને તો એની અંદર આવે પૂર્ણ વર્ગ તફાવતની રીત. તો અહીંયા 1 + sin અને 1 - sin એટલે 1 - sin² છેદમાં સેમ કન્ડિશન 1 - cos². તો sin એટલે શું થાય? તો અહીંયા આપણે √113 જે છે એ લખીએ. તો sin એટલે કે સામેની બાજુ છેદમાં કર્ણ. તો અહીંયાથી સામેની બાજુ એટલે કોણ છે 8 અને કર્ણ એટલે કોણ છે √113. એટલે કે sin ની જગ્યાએ લખી નાખ્યા 8 ના છેદમાં વર્ગમૂળમાં 113. સેમ કન્ડિશન cos જે છે cos એટલે પાસેની બાજુ કોણ છે 7. તો 7 ના છેદમાં √113 કૌંસની ઉપર વર્ગ. 8 નો વર્ગ કરો એટલે 64 થાય. √113 એટલે આખા એટલે કે 1 માઈનસ 64 ના છેદમાં 113. સેમ કન્ડિશન 1 માઈનસ 49 ના છેદમાં 113. હવે લસા લઈ લો તો 113 માઈનસ 64 ના છેદમાં 113, 113 માઈનસ 49 ના છેદમાં 113. બાદ બાકી કરો એટલે 49 ના છેદમાં 113, 64 ના છેદમાં 113. છેદના છેદને અંશમાં લઈ જાવ એટલે પદ કેવું થઈ જાય? ઉલટાઈ જાય. પદ ઉલટાઈ જાય એટલે 49 ના છેદમાં 113 ગુણ્યા 113 ના છેદમાં 64. 113 ઉડી ગયા તો બચ્યા 49 ના છેદમાં 64. ને ત્યાર પછી બીજું પરિણામ આપણને સાબિત કરવાનું કીધું છે cot² θ. તો લેખા cot² θ cot ની વેલ્યુ થી લોકો આપી જ દીધી છે એટલે એ બી છે 7 ના છેદમાં 8. તો ફક્ત વર્ગ જ કરવાનો તો 7 નો વર્ગ 49, 8 નો વર્ગ કેટલો થઈ જાય 64. તો આશા રાખીશ કે આજના બે દાખલા આપને સમજાણા હશે. મહત્વની વસ્તુ પ્રેક્ટિસની છે. પ્રેક્ટિસ કરશો તો ક્યાંય વાંધો આવશે નહીં. મારી સાથોસાથ એકવાર દાખલો ગણવો, સમજવો, 2-3 વાર વિડીયો જોવો અને પછી મોઢે ગણવાનો પ્રયત્ન કરવો. મોઢે ગણાઈ જાય એટલે સમજી લેવાનું આવડી ગયું. પણ દર 1 મહિને રિચાર્જ કરવાનું રહેશે પાકું કરવા માટે. એકવાર દાખલા રિપીટ કરી નાખશો તો તમને આ ચેપ્ટરના પૂરેપૂરા માર્ક આરામથી મળી જશે. ધન્યવાદ.